ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો 25મો દાખલો કે જેની અંદર આપણે 23 અને 24 જે દાખલા ગણેલા છે એ જ રકમનો ઉપયોગ કરવાનો છે. પણ પ્રશ્ન થોડો જુદો પૂછેલો છે. લેન્સ છે એની કેન્દ્ર લંબાઈ 10 સેન્ટીમીટર જે 23મા દાખલામાં આપણે આપેલી જ છે, અને એક ચોરસ લૂપ છે કે જે આપણી વસ્તુ જે અસંખ્ય નાના નાના ચોરસનું બનેલું છે, જેના દરેક કોઈ એક ચોરસનું ક્ષેત્રફળ 1 મિલીમીટર સ્ક્વેર છે. પણ અહીં 25મા દાખલાનો પ્રશ્ન એવો પૂછ્યો કે ભાઈ આ ચોરસ લૂપને કેટલા અંતરે મૂકવું જોઈએ, એનું આભાસી જે પ્રતિબિંબ મળે એના દરેક ચોરસનું ક્ષેત્રફળ એ આપણે 6.25 મિલીમીટર સ્ક્વેર મળે. આ આપણો પ્રશ્ન પૂછ્યો. ચોરસને લેન્સથી કેટલા અંતરે મૂકવું જોઈએ કે જેથી કરીને આભાસી પ્રતિબિંબનું જે ચોરસ છે એનું ક્ષેત્રફળ એ 6.25 મિલીમીટર સ્ક્વેર આપણે મળે. આવો આપણો પ્રશ્ન પૂછ્યો. અને બીજો પ્રશ્ન એવો પૂછેલો કે આ જે પ્રતિબિંબ છે આપણે સ્પષ્ટ રીતે જોઈ શકાય કે ન જોઈ શકાય, એ પ્રશ્ન આપણે પૂછ્યો છે. આપણે એ પ્રશ્નની ચર્ચા આપણે પછી કરીએ. તો એ બરાબર જુઓ જી, વસ્તુનું ક્ષેત્રફળ છે, પ્રતિબિંબનું ક્ષેત્રફળ આપણું જોઈએ છે, બે ક્ષેત્રફળ આપણી પાસે છે. તો અહીં ક્ષેત્રીય મોટોણીનો ઉપયોગ કરી શકાય. દાખલા તરીકે ક્ષેત્રીય મોટોણી આપણે લખીએ, ક્ષેત્રીય મોટોણી. અને કોઈપણની ક્ષેત્રીય મોટોણી એટલે પ્રતિબિંબનું ક્ષેત્રફળ છેદમાં વસ્તુનું ક્ષેત્રફળ. જે કઈ મોટોણીઓ છે આપણી પાસે ચાર પ્રકારની: અંતરના સંદર્ભમાં, ખૂણાના સંદર્ભમાં, ક્ષેત્રફળના સંદર્ભમાં કે કદના સંદર્ભમાં. કોઈ પણ મોટોણી હોય, મોટોણી એટલે પ્રતિબિંબના છેદમાં વસ્તુ. તો એ ક્ષેત્રીય મોટોણીનો ઉપયોગ કરીએ આપણે. તો બરાબર જોવો જી, ક્ષેત્રીય મોટોણી એટલે શું થશે? તો કે a' ના છેદમાં a. પ્રતિબિંબનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે 6.25. વસ્તુ ચોરસનું ક્ષેત્રફળ કેટલું છે આપણી પાસે? તો કે a. તો એનો અર્થ એમ થયો a' ના છેદમાં a બરાબર આપણે કેટલું મળશે? 6.25. તો આ જે ક્ષેત્રીય મોટોણી છે એને આપણે રેખીય મોટોણીમાં ફેરવી નાખીએ, કારણ કે આપણે રેખીય અંતર u જોઈએ છે. વસ્તુ કેટલા અંતર મૂકવી જોઈએ એ પ્રશ્ન છે. રેખીય અંતર મેળવવું છે. તો આ ક્ષેત્રીય મોટોણીને રેખીય મોટોણીમાં ફેરવવા માટે બરાબર જો, ધારો કે આ ઊંચાઈ h, તો આ જે ઊંચાઈ છે એની પહોળાઈ કેટલી હોય? h. કારણ કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. એ પ્રમાણે અહીં લખી શકીએ h'. તો આ બાજુ છે કોણ છે? h'. તો બરાબર જુઓ જી, પ્રતિબિંબનું ક્ષેત્રફળ આપ કહી શકાય h' નો સ્ક્વેર છેદમાં વસ્તુનું ક્ષેત્રફળ આપ લખી શકાય h સ્ક્વેર બરાબર 6.25. બસ આટલું જ સમજવાનું છે. ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો અહીં ચોરસની વાત છે તો એની લંબાઈ અને પહોળાઈ બંને સમાન હશે. અહીં ચોરસ છે તો એની લંબાઈ અને પહોળાઈ સમાન હશે. તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે h' નો વર્ગ. અહીં લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે h સ્ક્વેર. વર્ગને દૂર કરી નાખો તો માત્ર h' ના છેદમાં h બરાબર અંડર રૂટ ની અંદર 6.25 આપણે લખી શકીએ. તો એનો અર્થ કે આ રેખીય મોટોણી બની ગઈ. તો રેખીય મોટોણી m બરાબર આપણે કેટલું મળશે? 6.25 નું રૂટ એટલે 2.5. તો રેખીય મોટોણી તૈયાર થઈ ગઈ. બસ સમજવાનું આટલું જ છે આ દાખલાની અંદર કે ક્ષેત્રીય મોટોણીમાંથી રેખીય મોટોણી કેવી રીતે તૈયાર કરી. રેખીય મોટોણી 2.5. તો હવે આપણે વસ્તુ અંતર મેળવી શકીએ u, કારણ કે m છે આપણે 10. 23મા દાખલા અને 24મા દાખલામાં જે રકમનો ઉપયોગ કર્યો છે એ જ ઉપયોગ અહીંયા કરવાનો છે. તો કે 10 છે. રેખીય મોટોણી આપણી પાસે છે તો u મળી જશે. તો બરાબર જોજો, રેખીય મોટોણી આવે, રેખીય મોટોણી m બરાબર f ના છેદમાં f પ્લસ u. લેન્સ માટે m આપણી પાસે કેટલું છે? તો કે 2.5. કેન્દ્ર લંબાઈ 10, કેન્દ્ર લંબાઈ 10. વસ્તુ અંતર આપણે મેળવવું છે. બહિર્ગોળ લેન્સ એટલે કેન્દ્ર લંબાઈ પ્લસ લેશું, જો અંતર્ગોળ લેન્સ હોય તો કેન્દ્ર લંબાઈ માઈનસ. તો બરાબર જુઓ જે શું થશે? ક્રોસ ગુણાકાર કરીએ 2.5 ગુણ્યા 10 એટલે 25 પ્લસ અને આપી દઈએ તો 2.5 u બરાબર 10. આ પ્લસ 25 સામે લીધો માઈનસ, તો 2.5 u બરાબર 10 માઈનસ 25. તો 2.5 u બરાબર અહીં માઈનસ 15 વધશે. 2.5 ને સામે લઈ જઈએ તો u બરાબર માઈનસ 15 ના છેદમાં 2.5. માઈનસ 15 ના છેદમાં 2.5 એનું સાદું રૂપ આપીએ. બે માં એક પોઈન્ટ દૂર વહી જાય તો નામે લખી શકાય. બરાબર જોવો જી, માઈનસ એક પોઈન્ટ આમાં દૂર જાઓ એટલે 150. આમાં એક પોઈન્ટ દૂર વહી જાઓ એટલે 25. તો 15 ના છેદમાં 2.5
એને 150 ના છેદમાં 25 લખી શકાય. તો અહીં જોવું બરાબર હવે છેદ ઉડી જાય 25 6 150 તો u બરાબર -6 સેન્ટીમીટર. તો અહીં આપણે વસ્તુ અંતર મળી ગયું. એટલે આપણો પહેલો પ્રશ્ન એવો હતો કે પ્રતિબિંબનું ક્ષેત્રફળ 6.25 મિલીમીટર સ્ક્વેર જો જોતું હોય તો આ ચોરસ લૂપ લેન્સથી કેટલું દૂર મૂકવું જોઈએ? એટલે કે 6 સેન્ટીમીટર દૂર જો મૂકવામાં આવે 6 સેન્ટીમીટર દૂર મૂકો તો આભાસી પ્રતિબિંબનું ક્ષેત્રફળ આપણે કેટલું પ્રાપ્ત થાય? 6.25. આમાં એક પ્રશ્ન પૂછ્યો કે આ પ્રતિબિંબ સ્પષ્ટ દેખાશે કે નહીં દેખાય? તો આપને ખબર છે કે જો પ્રતિબિંબ 25 સેન્ટીમીટર દૂર હોય તો સ્પષ્ટ દેખાશે. જો આ પ્રતિબિંબ 25 સેન્ટીમીટર કરતા ઓછા અંતર હોય, નિયર પોઈન્ટ કરતા ઓછા અંતર આવે તો સ્પષ્ટ જોઈ શકાય નહીં. તો પ્રતિબિંબ અંતર ચેક કરી લે તો કે આપણી પાસે રેખીય મોટોની તો છે, રેખીય મોટોનીનો જ ઉપયોગ કરીએ. તો બરાબર જુઓ જી, એના માટે m બરાબર લેન્સ માટે v ના છેદમાં u. આપણે v જોઈએ છે તો v બરાબર m ગુણ્યા u. તો કે v બરાબર m 2.5 ગુણ્યા u. ડાયરેક્ટ નું મૂલ્ય જ મૂકી આપણે. ઋણ નિશાની તો ડાબી બાજુ બતાવે. તો પ્રતિબિંબ છે ડાબી બાજુ છે, આભાસી જ છે. તો એની ચર્ચા અત્યારે કરતા નથી. તો બરાબર જુઓ જી, વસ્તુ અંતર કેટલું છે? 6. તો કે v બરાબર અહીં સાદું રૂપ આપો તો આપણે જવાબ કેટલો મળશે? 15 સેન્ટીમીટર મળશે. 15 સેન્ટીમીટર. એ બરાબર જુઓ જી, v બરાબર 15 સેન્ટીમીટર આપણે મળ્યું છે. તો સામાન્ય રીતે આપણે એવું કહીએ છીએ કે અંતિમ પ્રતિબિંબ 25 સેન્ટીમીટર હોવું જોઈએ તો સ્પષ્ટ દેખાય. તો આ પ્રતિબિંબ છે કેટલા અંતરે છે? 15 સેન્ટીમીટર અંતરે. એટલે 25 કરતા ઓછા અંતરે તો આ પ્રતિબિંબને આપણે સ્પષ્ટ જોઈ શકાય નહીં. એટલે છેલ્લા પ્રશ્નનો જે જવાબ છે એ તમારે લખવો પડે કે અહીં અંતિમ પ્રતિબિંબ છે એ 15 સેન્ટીમીટર દૂર મળે છે, જે 25 સેન્ટીમીટર અંતર કરતા ઓછા અંતરે છે. માટે આ પ્રતિબિંબને આપણે સ્પષ્ટ જોઈ શકીએ નહીં. ત્યાર પછી આ સ્વાધ્યાયનો 25મો દાખલો. હવે સ્વાધ્યાયનો જે 26મો દાખલો છે એ વર્ણનાત્મક છે. એમાં કોઈ ગણતરી નથી. જે દરેક વિદ્યાર્થી મિત્રોએ જાતે ગણવાનો છે, જાતે એને સોલ્વ કરવાનો છે. એમાં કોઈ ગણતરી નથી, માત્ર વાંચવાનો છે. વર્ણનાત્મક પ્રશ્ન છે, થિયરી ઉપર આધારિત પ્રશ્ન છે. એ જાતે તમારે પ્રયત્ન કરવાનો છે. ત્યાં સુધી જય સ્વામી નારાયણ. તો હવે 27મો દાખલો છે એની રકમને વાંચો. એમાં માઇક્રોસ્કોપની આપણે વાત કરેલી છે. માઇક્રોસ્કોપ માટે ઓબ્જેક્ટિવની જે કેન્દ્ર લંબાઈ છે એ 1.25 સેન્ટીમીટર આપેલી. આઈપીસની કેન્દ્ર લંબાઈ એ 5 સેન્ટીમીટર આપેલી. તો આ માઇક્રોસ્કોપની 30 ગણી મોટોની મેળવવા માટે માઇક્રોસ્કોપની ગોઠવણી કેવી રીતે કરવી જોઈએ પ્રશ્ન. એટલે કે માઇક્રોસ્કોપના બે લેન્સ વચ્ચેનું અંતર કેટલું રાખવું જોઈએ પ્રશ્ન. આ રકમની અંદર કંઈ ચોપડ કરેલી નથી. માટે માઇક્રોસ્કોપની આપણે સામાન્ય પરિસ્થિતિ માટે ગણતરી કરશું. અંતિમ પ્રતિબિંબ સ્પષ્ટ દેખાતું હોય, અંતિમ પ્રતિબિંબ નિયર પોઈન્ટ આગળ હોય, એના માટે આપણે ગણતરી કરીશું. તો એ બરાબર જુઓ જી, માઇક્રોસ્કોપની રચનાને યાદ કરીએ. જેમાં વસ્તુ તરફનો લેન્સ એને આપણે ઓબ્જેક્ટિવ લેન્સ કહીએ છીએ. આ ઓબ્જેક્ટિવ લેન્સ. આ પાસેનો જે લેન્સ છે સામાન્ય રીતે આપણે એને આઈપીસ કહીએ છીએ. આ પાસેનો લેન્સ આઈપીસ, અહીંથી આપણે અવલોકન કરતા હોય. ઓબ્જેક્ટિવની સામે વસ્તુ રાખવામાં આવે આ પ્રમાણે તો ઓબ્જેક્ટિવ દ્વારા રચાતું પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું આપણે પ્રાપ્ત થાય છે. પહેલાનું પ્રતિબિંબ એ બીજા માટે વસ્તુ તરીકે વર્તે અને અંતિમ પ્રતિબિંબ આભાસી પ્રતિબિંબ ધારો કે 25 સેન્ટીમીટર નિયર પોઈન્ટ આગળ પ્રાપ્ત થાય છે. આ માઇક્રોસ્કોપની સામાન્ય ગોઠવણી છે. તો આ પરિસ્થિતિ માટે પ્રશ્ન આપણે એવો પૂછ્યો કે બે લેન્સ વચ્ચેનું અંતર કેટલું રાખવું જોઈએ. એટલે કે માઇક્રોસ્કોપની ગોઠવણી કઈ રીતે કરવી જોઈએ આ આપણો પ્રશ્ન છે. તો એ બરાબર જુઓ જી, આવું કહી શકાય કે ભાઈ પહેલાનું જે પ્રતિબિંબ છે એ બીજા લેન્સ માટે વસ્તુ તરીકે વર્તે છે, જેને આપણે e વડે દર્શાવીએ. આ પહેલા માટે પ્રતિબિંબ અંતર છે, ધારો કે એને v વડે દર્શાવીએ. તો આકૃતિને જોઈને આપણે ખ્યાલ આવી જાય કે માઇક્રોસ્કોપની ગોઠવણી કરવી એટલે કે બે લેન્સ વચ્ચેનું અંતર મેળવવું એટલે ખરેખર v u છે. એટલે કે આપણા દાખલાની અંદર ઓબ્જેક્ટિવ માટે પ્રતિબિંબ અંતર મેળવવાનું છે અને આઈપીસ માટે વસ્તુ અંતર મેળવવાનું છે અને u v એ બે લેન્સ વચ્ચેનું અંતર મળી જાય. તો એના માટે બરાબર જોવો જોઈએ, આઈપીસ થી આપણે શરૂઆત કરીએ કારણ કે આઈપીસ ની આપણી પાસે કેન્દ્ર લંબાઈ આપેલી છે એ 5 સેન્ટીમીટર છે.
આઈપીસ માટે પ્રતિબિંબ અંતર આપણી પાસે છે તેનું વસ્તુ અંતર મળી જાય ગાઉસના સમીકરણનો ઉપયોગ કરી શકે તો બરાબર જોઈએ આઈપીસ માટે વાત કરીએ છીએ આપણે આઈપીસ લેન્સ માટે એના માટે પ્રતિબિંબ અંતર એટલે કે d છે પણ લેન્સની ડાબી બાજુ એટલે -25 સેન્ટીમીટર એની જે કેન્દ્ર લંબાઈ છે આઈપીસ ની એ 5 સેન્ટીમીટર છે એના માટે વસ્તુ અંતર આપણે મેળવ્યું છે તો ગાઉસના સમીકરણનો ઉપયોગ કરીએ ગાઉસના સમીકરણ પરથી 1/fe બરાબર -1/u 1/v એમાં આપણે વસ્તુ અંતર u મેળવ્યું છે એ માઈનસ આ બાજુ આવતો પ્લસ તેના માટે વાત કરીએ 1/u બરાબર 1/v -1/fe તો આની અંદર દરેક કિંમત મૂકીએ તો બરાબર શું છે 1/u બરાબર v એટલે -25 -1/fe એટલે આઈપીસ ની કેન્દ્ર લંબાઈ 5 તો આનું સાદુરૂપ આપીએ તો બરાબર જુઓ એની અંદરથી માઈનસ તો કોમન આવશે અને છેદની અંદર તમે જુઓ તો 5 કોમન લઈ લે એટલે કે -5 ને આપણે કોમન લીધા બે પદ પર માઈનસ છે અને બંનેમાંથી 5 ને આપણે કોમન લીધા તો બરાબર જુઓ અહીં કે 1/5 પ્લસ અહીં 1 વધશે 25 25 અને 5 તો કોમન છે સાદુરૂપ આપીએ તો 1/u બરાબર -1/5 બરાબર ટોટલ અહીં કેટલા થશે 6/5 તો આને ઉલટાઈ નથી તો u બરાબર માઈનસ છેદમાં 5 × 5 એટલે 25 અને અંશમાં 6 આખા પદને ઉલટાઈને તો u બરાબર આપણે જોઈ બરાબર u બરાબર -25/6 મળે 25 ને 6 વડે ભાગી આપણે તો u બરાબર માઈનસ તો બરાબર જુઓ કેટલા મળશે 4 આ સિવાય 17 એટલે કે વસ્તુ અંતર જે છે એ -4.17 સેન્ટીમીટર આપણે પ્રાપ્ત થશે એટલે કે આ જે અંતર છે એ અંતર આપણે 4.17 સેન્ટીમીટર મળે છે આ જ પ્રમાણે ઓબ્જેક્ટનું પ્રતિબિંબ અંતર મેળવવું છે તો એના માટે વસ્તુ અંતરની જરૂર પડે રકમમાં કે વસ્તુ અંતર નથી જો બરાબર પણ એની જગ્યાએ માઇક્રોસ્કોપની કુલ મોટવણી આપણે આપી દીધી છે 30 ગણી અને માઇક્રોસ્કોપની કુલ મોટવણી એટલે ઓબ્જેક્ટિવની મોટવણી અને આઈપીસની મોટવણીનો ગુણાકાર છે જો આપણે ઓબ્જેક્ટિવની મોટવણી મળી જાય તો એ મોટવણીનો ઉપયોગ કરીને પ્રતિબિંબ અંતર આપણે મેળવી શકીએ તો એ પ્રયત્ન કરીએ તો બરાબર જોજો સંયુક્ત માઇક્રોસ્કોપ માટે કુલ મોટવણી એટલે m બરાબર mo ગુણ્યા me કુલ મોટવણી 30 આવી છે ઓબ્જેક્ટિવની મોટવણી મેળવવી છે આઈપીસ ની મોટવણી તો આઈપીસ એ સાદા માઇક્રોસ્કોપની જેમ કાર્ય કરે છે સાદાની જેમ કામ કરે એટલે 1 + d/fe me ની જગ્યાએ મૂકી શકીએ કારણ કે પરિમિત અંતરે છે પરિમિત અંતર હોય તો 1 + d/fe જો અનંત અંતરે હોય અંતિમ પ્રતિબિંબ અનંત હોય તો માત્ર d/fe લેવાય એમ ન કરવું હોય તો આપણે એવું વિચારી શકીએ કે આઈપીસ માટે પ્રતિબિંબના છેદમાં વસ્તુ તો આવું લખી શકીએ 25/4.17 પ્રતિબિંબ અંતરના છેદમાં વસ્તુ અંતર તો આઈપીસ ની મોટવણી મળી છે કોઈ પણ રીતે અહીં ગણતરી કરી શકાય તો બરાબર જોજો શું થશે તો કે 30 બરાબર ઓબ્જેક્ટિવની મોટવણી ગુણ્યા 1 + 25/5 તેનો અર્થ તો 30 બરાબર mo ગુણ્યા અહીં છેદ ઉડાડીએ એટલે આવશે 5 5 ને 6 એ 6 ગુણાકારમાં આ બાજુ આવતો ભાગાકારમાં તો mo બરાબર 30/6 એટલે 5 તો ઓબ્જેક્ટિવની મોટવણી મળી ગઈ આપણે જે જરૂર છે ગણતરી કરીએ તો મોટવણી ઉપરથી પ્રતિબિંબ અંતર મેળવી શકાય ગાઉસના સમીકરણનો ઉપયોગ કરવો હોય તોય ભલે અથવા ડાયરેક્ટ આપણે સૂત્ર મૂકી શકીએ ઓબ્જેક્ટિવ માટે ઓબ્જેક્ટિવ લેન્સ માટે આમે લખી શકાય mo બરાબર f - b/f એક વસ્તુ અંતર u ના સંદર્ભમાં એક પ્રતિબિંબ અંતર v ના સંદર્ભમાં ગાઉસના સૂત્રનો ઉપયોગ કરીને આપણે તૈયાર કરેલી આ મોટવણી છે તો ડાયરેક્ટ આનો જ ઉપયોગ કરીએ પણ વાત છે ઓબ્જેક્ટિવ માટે તો ઓબ્જેક્ટિવની કેન્દ્ર લંબાઈ આવશે અને ઓબ્જેક્ટિવની મોટવણી ક્યાં આવશે તો એ બરાબર જુઓ જી પ્રતિબિંબ જે મળે છે એ ધ્યાન રાખવું પડશે આ જે પ્રતિબિંબ છે ખરેખર વાસ્તવિક અને ઉલટું છે તો વાસ્તવિક અને ઉલટા પ્રતિબિંબ માટે મોટવણી માઈનસ હોય તો અહીં કિંમત મૂકવાનું ધ્યાન રાખવું પડશે
+5 ને -5 ફરીથી એકવાર તો ઓબ્જેક્ટિવ દ્વારા રચાતું પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું. તો વાસ્તવિક ને ઉલટા પ્રતિબિંબ માટે મોટોની જે માઈનસ લેવાય. આ સિવાય આવે છે FO ઓબ્જેક્ટની કેન્દ્ર લંબાઈ 1.25 -v છેદમાં 1.25. અહીં કારણ લો કે પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું છે એટલા માટે મોટોનીનું મૂલ્ય જે આપણે માઈનસ લીધેલું છે. તો સાદુરૂપ આપી 1.25 આ બાજુ લઈ લો માઈનસ 1.25 ગુણ્યા 5 આ બેનો ગુણાકાર એટલે 6.25 બરાબર 1.25 માઈનસ v. v ને કરતા બનાવીએ તો કે v બરાબર 1.25 અને સામે લઈ જઈએ એટલે પ્લસ 6.25 તો કે v બરાબર સાદુરૂપ આપીએ 5 5 એટલે 0. ત્યાર પછી ટોટલ કેટલા થશે 5 અને 6 ને 1 7 તો એ 7.5 સેન્ટીમીટર આપણે મળશે. એટલે આ જે અંતર મળ્યું આપણે એ 7.5 સેન્ટીમીટર. તો બરાબર જોવો જોઈએ માઇક્રોસ્કોપના બે લેન્સ વચ્ચેનું અંતર કેટલું થશે. બે લેન્સ વચ્ચેનું અંતર આપણે પૂછેલું છે તો અહીં લખીએ બંને લેન્સ વચ્ચેનું અંતર તો એ અંતર બરાબર જોવો જોઈએ x બરાબર v plus u તો x બરાબર v 7.5 plus u 4.17 x બરાબર આમ સાદુરૂપ આપીએ તો બરાબર જોવો જોઈએ 7 5 ને 1 6 અને 7 ને 4 11. એનો અર્થ એમ થયો કે બંને લેન્સ વચ્ચેનું અંતર 11.67 સેન્ટીમીટર. એટલે કહેવાનો તાત્પર્ય એવો છે કે બંને લેન્સને 11.67 સેન્ટીમીટર દૂર મૂકવામાં આવે તો બનેલું જે માઇક્રોસ્કોપ છે એની મોટોની 30 ગણી વધુ મળશે. એટલે કે ઓબ્જેક્ટિવ અને આઈપીસને જો 11.67 સેન્ટીમીટર દૂર ગોઠવવામાં આવે માઇક્રોસ્કોપની ગોઠવણી આ પ્રમાણે જો કરવામાં આવે તો મોટોની 30 ગણી વધુ મળશે જે આપણો પ્રશ્ન હતો. તો આ દાખલો છે 27મો દાખલો છે. ગણતરી તમે કોઈ પણ રીતે કરી શકો. ત્યાર પછી 28મો જે દાખલો છે એની રકમ વાંચો.